અને ખરેખર આ તો એક ભાવની વસ્તુ છે ભાઈ. ભાવ વગરનું બધું જગતમાં નકામું છે. ભાવના ભાઈઓ ભાવનું ભોગવું. મેં વિક્રમભાઈને બાપાને કીધું કે બાપા મારાથી તબિયત થોડીક નરમ છે, મારાથી હવાઈ આવી છતાંય મુના બુવાને પણ મેં કીધું તો મેં કીધું ભાઈ પણ બા પશુ પામર જળ જપી ગયા, પવન પોરો થંભી ગયો, આ માજમ રાજ બની ગઈ અને મધરી રાજ નો મારો મોંઘો મહેમાન. આજ પ્રથમ તો મારા બાપ લોકાની દેવી અને મારી ગંગા અને બધાય કરતા આજ મને વાતનો ગર્વ એ છે કે મારો કિશનભાઈ એને કેટલા દિવસના ઉજાગર આશા થાય મારી એકલ પહોળું છે અને સતાય બબ્બાઈ બાજુમાં કિશનભાઈ બેઠા ને નાના એમર મુનાભાઈ ના દીકરા છે. એનો નથી બાપ, તમારી પાણીની મેરડીનો છે. પણ આજ બરોબર સમય બરોબર વેળા મારા બાપ જગતમાં બધીએ તમે દુઃખની વાત સાંભળી છે મુના ભવા, પણ આ કરશન ડોહાની જે દુઃખની વાત છે ને વાતો કરીને તો વાડીને ઝાડવા રોવે. એના દુઃખની વાત કરીને તો વાડીના ઝાડવા રોવે, આ પંખીડા રોવે અને દુનિયાની માલપા કોઈ મેલડી સાંભળી જાય ને તો એનું દુઃખ જોઈને મેલડી રોવા માંડે. સાહેબ મારા કરશનીય માતા આવી વેળા આવા દુઃખ અટાણે કેમ કરીને બેઠા છે એનું મન જાણે છે. જ્યારે એકલ પડી જાય પણ મિત્રો આ દુનિયાની અંદર તમે વિચાર કરો મારી નાય કોક તો કરશન ભુવા બાપાઈ કોક તો પોતાના હાથું માનતા કરે, કોક પોતાના સ્વાર્થ હાથું માનતા રાખે, કોક પોતાના દીકરા હાથું માનતા રાખે, કોક ધંધા હાથું માનતા રાખે. પણ મારા મુનાભાઈ ખરેખર મિત્રો મારી પાણીની મેરડી હોવા એને આ સડી શકલીનો નિયા કરે છે. બીજો પ્રદુખને બીવી કેમ છે ભાઈઓ, માનું તો એવું માનવું છે. સંધુભાઈ અને કદાચ કોઈ દુખી માણા એ બેલાની જગ્યામાં જાય ને એનાથી જોયું ન જાય. કોઈ આહુડું પાડે ને જે મારી મેરડી કીડિયામાંથી જાગી જાય ને એમ ઊભા થઈ જાય. ભાઈ શું આશરે આવ્યો છો? આ તો મારા આશરે નહીં પણ મારી પાણીની મેરડીના આશરે આવ્યો. શું કામ છે બોલ? ઓલા સીબી રાજા ગણે તો ઓલા બરોબર માટી નો જોખી દઉં ને તો દુનિયાની માલિકા. પણ આજ મને એની વાતનો ગર્વ ઈ છે કે કોક તો દીકરા હાટું માનતા રાખે, કોક હગા હાટું માનતા રાખે, પણ ગઈ ખેલે એને માંડવો કર્યો તો ને સાહેબ એક પશુ છટું થઈ
અને કૂતરી હાટું થઈ મારા બાપ એને માનતા રાખેલી મારી ખહલી વાળીનો માંડવો રાખેલો કે મારી આ તો અબોલ જનાવર છે અને કૂતરીને કેન્સર કૂતરીને કેન્સર કરશન બુવા અને એના જીવ કરતા વાલી અમારે ભાઈ ને કૂતરી હતી રતિભાઈ હું ખાલી કિશનને જોઉં છું જેવું તેવું દુઃખ તો એમ ન મળે ભાઈ આજે આવવા હાટો થઈ કેવડો પથ થાય ક્યાં મોરબી ક્યાં બેલા ખાલી મોરબી થી બેલા જાય ને મારા બાપ પલાટાણ મારી પાણીની મેળીને દિયાથી ફૂલનો માર્ગ છે પણ મિત્રો આવી મધરી રાત એ બાપા મને લઈ જાય પોતાનો દીકરો મારી મેરડીના મઠમાં બેઠો બેઠો મારી મેરડીના પાલખામાં બેઠો બેઠો બાપા મને લઈ જા ને હું તારી પાસે લાડ ન કરું તો કોની પાસે લાડ કરવા જાવે મને મુનાભાઈ બરોબર છે સંધુભાઈ મને કે ભાઈ મારે કિશનને કોક સમજાવો કે ન્યા વધેની ઘડિયું છે માન માન મારું પણ હાસવી એક મારે એક પહોળાને મારે ક્યાં લઈ જાવું બેટા કેવી ધરતી કેવી ભૂમિકા ભલે ને દેવી જાગૃત છે પણ વસે કોઈ જાદુગર કોઈ વૈદ્યા બેટા કેવી જગ્યા આવી જાય પણ તું મારું ફૂલ છો મારું એકલાની એક આંધળાની આંખ છો તને જોઈને મારે દિવસ ઉગે છે તને જોઈને મારા રાત પડે મારા કિશનિયા માની જાન દીકરા બાપા મને લઈ જાતો હો ને આ હકીકત વાત છે વાર્તા નથી હો બાપા મને લઈ જાતો હો ને હું તારા પગમાં પડું પોતાના બાપનો પગનો અંગૂઠો લઈ અને મોઢામાં લઈ લઈ સાહેબ બાપા હું ન્યા ખાલી મારી પાણીની મેરડીના ખાલી બે નામ સાંભળી લઈશ ને એનો ભાવ કેટલો છે પણ બેટા વધેની ઘડીઓની માલપા દે વધેની માલપા વહી જા અમારા પહોળા માથે કોઈ મેલી વિદ્યાના કામન નાખે બેટા ઠાલા કડીયાની માલપા પણ માગણી નું ઊભી થઈ જાવ હવે તો મને પાણીની મેરડી મને દિયા આવી છો પણ મિત્રો એમની ભેગા આ સુખ દુઃખના સાથીદાર હક દુઃખના ભાગીદાર જાને બેલાની જગ્યામાં મારી પાણીની મેરડીએ કોક આવો ને ના જેવા તેવા બધા હોય નહીં ભાઈ આ બધા 302 વાળા હોય હા જેવા તેવા હોય નહીં ના બધા 302 વાળા જ હોય પણ મારી પાલિયાની મેરડી પર રોતા હોય પગમાં પડતા હોય મને તું મારો વકીલ બની જાય છે તું મને છોડાવી છે અને ખાલી મુખા ભુવા એક શક્તિ આપે છે ને નિર્દોષ છૂટી જઈશ ભાઈ આજ મધુરી રાતનો સમય અને મારી પાનિયાની મેરડી આજ મોંઘો મહેમાન બની મિત્રો જોરદાર તાલીઓના સ્વાગતથી આપણે એનું સ્વાગત શું કરીએ કે ભાઈ મારી મેરડીનું આપણે સ્વાગત ન કરીએ કે પણ એના શરણોમાં કોટી કોટી નમસ્કાર અને તું આજ અમારી ગરીબની ઝૂંપડી આવી જેમ અયોધ્યામાં રામ આવવાનો હતો ને અને આવવાના છે ને ભાઈ એમાં મારો રામ પધાર્યો છે ભાઈ મારી ઝૂંપડીએ મારી હાકરિયા
ટોડાની દીવી હકતડી મારી વસ્તી હાથ કરે હજુ હકતડી હાફથી નો બની જાવ ને તેરી દુનિયાની માલમાં મને શક્તિ ને મને ખોટ લાગે ખોડિયાર મારી નોકરના નેજા વાળી મારી ગળદરાની ગાદીઓની દેવી મારી મામડિયા સાલના મોરની દેવી મારી ગુંગુસા ભવાની ખોડિયાર મારી ઝુંડ વાળી બેટા ગમે એવા ગોતા પડ્યા હોય આજ મને ખોડિયારને કોઈ ટપોરો મારે અને બેટા તો ગોતા ઉકેલી નો દઉં ને તેને મને ખોડિયારને મને ખોઈ ખોડિયારમાં કોઈ પારખે લેવા આવે અનુલા ગુંગુસા ભવા કોને દૂધનું પાણી નો કરી દઉં ને તે મને ગુંગુસા ભવાની મને ખોડિયાર મને કોઈ રોકિયું મારી દાવા ડુંગરની દીવી મારી પેથી આપણી ધાવડી હો બાપ જગતમાં બધાય રાફડા હોનાય ન હોય બધાય ખોટા હમ ખવાય એક મારી ધાવડીના ખોટા હમ નો ખવાય મારી અટલાના હરાણ વાળી
તું ગીરતી નહીં મારી માં બી હોતરી મારી જો મારી માં બી હોત મારી મરિયા દતની ખેતના દીદી કર્યો તે પાંગ તે રે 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 બાપ એ મારી વિહોદ છે કેવી બાપ આખા આપનું ઓઢણ કર્યું અને પાવું પાંગતે કર્યો પગ પાતાળમાં માથું મેર સમાન પણ હોતી તું જાગીને જોગણી ઓલા દૈત્ય માંડો જગત ફેરો મારી માં મારી અઠિયા લાગની મારી અઠિયા વણજારાના મને લાગણી લેનારી મારી હકતડી મારી શક્તિ તો બાંધા મનની તોડાવનારી છો બેટા આજ મારી હકતડી અમુકો લાગ માને અને દુનિયામાં તો હકતડી હાફથી નો બની જાવ અને એનો હાકો મૂકો હાથ પેઢી જો વળતર નો લઈ આવું ત્યારે મને શક્તિ ને મને ખોઈ દાદી સિવાય દુનિયામાં અમારું કોઈ ન મળે આ બેટા આજ આંગળે સીધે તો તલવાર નો વેરો નો લઈ આવું ને तेरी मन शक्ति ने मन खोई लग जाए बा
કોઠા વાળી મારી મામો સોરી આજ મારો ભોળુનો ભરવાડ મારો માલધારી સમાજ મને મસોને યાદ કરે અને બેટા હાથમાં લાખ લઈ 80 વર્ષની ડોહલી બની તુની વારે નો જાવ ને તેરી મને આય મસોનો મને કોઈ મસો બોલો મસો બોલો મસો બોલો મારી ઘોરી એ મારી મને ઘણો ધરાની ગાદિયું એક તારા સહારે બે વદેમાં ભેગા રખડીશ મળી એક બાજુ મારી ખોડિયાર એક બાજુ મારી વિહોત અને એક તરફ મારી કન્યાની લાગણી મારે ભેગ લીધો છો આજ આયા હોય તો કાલ બીજે ગામ હોય કારણ કે મિત્રો એક શબ્દના તાતણે બાપ કોઈ માણસનો ગુણ બોલાતો નથી ભાઈ મારી લોકરના વાલી એ મારી ગળતરાની ગાદીઓની દેવી મારી માં ખોડિયાર
કે જેથી જુનાગઢની માલપા ગોતા પડ્યા હતા ને, કોઈ ઉકેલી એકતું નતું ને, તે મારી મેંદા છોકરાની ખોડિયા કુળ વિનાનો કવાટ હતો. પોતાની કળની દેવી મોમાએ હતી સુરજા દીકરીને કાપડામાં દઈ દીધી, બેનને કાપડામાં દઈ દીધી અને કુળ વગરનો કવાટ થઈ ગયો. રાજ વાંજ્યું જાતો હતો. હવા હો ભુવાને કેદ કર્યા હતા, પણ દેદી આ બાજુમાં કાન પર આવો મુના ભુવા, આથી 15 કિલોમીટર 20 કિલોમીટર થાય. ત્યાં ગુંગુસ્યો ભુવો માલ ઢોર સારે અને રાતનું તેડું આવ્યું ને બાપ, હાલમાં બેઠી છે અને બેટા જો કદાચ ગમે એવા ગોતા પડ્યા હોય અને મને ખોડિયાને ટપોરો માને તો ગોતા ઉકેલી ન દઉં ને, તેને મને ઝુંડવાની મને ખોડિયાને મને ખોઈ